નમસ્કાર, હું યશ, ન્યૂઝ 18 ગુજરાતી પર આપનું સ્વાગત છે. 71 વર્ષ બાદ આજે ભારત પોતાનો 72મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. આ એ જ દિવસ હતો જ્યારે ભારત દેશ આઝાદ થયો હતો અંગ્રેજોના રાજમાંથી. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે 5મી વખત લાલ કિલ્લા પરથી તિરંગો લહેરાવ્યો અને રાષ્ટ્રધ્વજને સલામી આપી. લાલ કિલ્લા પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે જોડાયા હતા. વિદ્યાર્થીઓ તિરંગાનો આકાર રચ્યો હતો અને લાલ કિલ્લા પર અદ્ભુત દ્રશ્યો સર્જાયા. પીએમ મોદીનું લાલ કિલ્લા પર સ્વાગત કરવામાં આવ્યું અને ગાર્ડ ઓફ ઓનરથી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુલ 5 વખત સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લાની પ્રાચીર પરથી ધ્વજવંદન કરી અને દેશને સંબોધન કર્યું હતું. વર્ષ 2014 કે જ્યારે સૌ પ્રથમ પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી ધ્વજવંદન કર્યું, રાષ્ટ્રધ્વજને સલામી આપી. ત્યારબાદ 2015, 2016, 2017 અને 2018 આ 5 વર્ષો છે કે જે 5 વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી રાષ્ટ્રધ્વજને સલામી આપી અને વર્ષ 2019ની લોકસભા ચૂંટણી પહેલા આ છેલ્લી વખત છે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રધ્વજને લાલ કિલ્લા પરથી સલામી આપી છે. અને આજના તેમના ભાષણ પર પણ તેટલે જ ખાસ મહત્વ હતું. કુલ 82 મિનિટનું તેમનું આજે ભાષણ હતું જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ આપ્યું હતું. તો આજના આ દ્રશ્યો છે, વર્ષ 2018ના આજના સ્વતંત્રતા દિવસના દ્રશ્યો છે જ્યારે પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. દર વર્ષે લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસની ઉજવણી થતી હોય છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાષણ આપ્યું અને ત્યારબાદ તેઓ બાળકોને મળ્યા હતા. દર વર્ષે પીએમ લાલ કિલ્લા પર ભાષણ પૂરું કર્યા બાદ બાળકોને મળે છે અને તે પરંપરા પ્રધાનમંત્રી મોદીએ આ વર્ષે પણ જાળવી અને નાના ભૂલકાઓને સાથે તેમણે મુલાકાત કરી. પ્રધાનમંત્રી મોદીના ભાષણની મુખ્ય વાતોની જો વાત કરીએ તો દેશ આત્મવિશ્વાસથી ભરપૂર છે તેવું તેમણે કહ્યું. તેમણે કહ્યું કે દીકરીઓએ દેશનું નામ રોશન કર્યું છે, તેમજ મહિલાઓની હિતની રક્ષા માટે પ્રયાસ હાલની કેન્દ્ર સરકાર કરી રહી છે. તો ભારતની અર્થવ્યવસ્થા પહેલા કરતા વધારે મજબૂત બની છે તેમ પણ તેમણે કહ્યું. તો ભારત વિશ્વની 6ઠી સૌથી મોટી આર્થિક વ્યવસ્થા છે. સેનાના જવાનો દિવસ રાત સરહદ પર અડગ બની અને ભારત દેશની રક્ષા કરે છે. ઓબીસી આયોગને સંવૈધાનિક દરજ્જો આપવામાં આવ્યો છે. તો દેશમાં સારો વરસાદ વરસ્યો છે, પૂર પીડિતો માટે તેમણે દુઃખ પણ વ્યક્ત કર્યું. દેશમાં અનાજનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન થયું છે. તો તે સિવાય શૌચાલય બનાવવાનું કામ પણ ઝડપી બન્યું છે, જે પહેલાની સરકારોમાં થયું ન હતું. ઉદ્યોગ સાહસિકોએ GST આવકાર્યો છે. તો તે સિવાય સર્જિકલ સ્ટ્રાઇકથી દેશના જવાનોએ દુશ્મનોના દાંત ખાટા કર્યા. આગળના 30 વર્ષોમાં દેશ મહાસત્તા બની જશે તેવું પણ પ્રધાનમંત્રીએ કહ્યું. તો ભારતના પાસપોર્ટની તાકાત પહેલા કરતા વધી છે. ભારત માનવને અંતરિક્ષમાં મોકલનારો 4થો દેશ બનશે. 2022માં ભારતીય અંતરિક્ષમાં જશે. તે સિવાય સ્વચ્છતા અભિયાનથી 3 લાખ બાળકોની જિંદગી બચી છે અને સ્વચ્છતા અભિયાનને WHOએ પણ સ્વીકાર્યું છે અને આવકાર્યું છે. જન આરોગ્ય યોજના 25 સપ્ટેમ્બરથી લાગુ થશે અને જન આરોગ્ય યોજના અંતર્ગત 5 લાખનો વીમો કેન્દ્ર સરકાર આપશે.
प्रधानमंत्री नरेन्द्र मोदीए पोताना संबोधन दरमियान कया कया मुद्दा उपर तेमणे वात करी कया कया मुद्दे तेमणे संबोधन कर्युं ते पण सांभळी। मैं गुजरात से आ रहा हूं। गुजरात में एक कहावत है, निशान चूक माफ, लेकिन नहीं माफ नीचा निशान। एम बड़े होने चाहिए, सपने बड़े होने चाहिए, उसके लिए मेहनत पड़ती है, जवाब देना पड़ता है, लेकिन अगर लक्ष्य बड़े नहीं होंगे, लक्ष्य दूर के नहीं होंगे, तो फिर फैसले भी नहीं होते हैं। जब संकल्प गले करके चल पड़ती है तो सर्जिकल स्ट्राइक करके दुश्मनों के दांत खट्टे करके के आ जाती है। यह हमारा देश विकास का कैनवास कितना बड़ा है, हमने सपना देखा है। किसानों की आय दोगुनी करने का, आजादी के 75 साल हो, किसानों की आय दोगुनी करने का सपना देखा है। कई लोगों को इस पर आशंकाएं होती है, बहुत स्वाभाविक है। जिनको आशंका होती है वह स्वाभाविक है, लेकिन हम लक्ष्य लेकर के चले हैं और हम मक्खन पे लकीर करने की आदत वाले नहीं है, हम पत्थर पर लकीर करने की स्वभाव वाले लोग। पिछले दिनों WHO की रिपोर्ट आई है और WHO कह रहा है कि भारत में स्वच्छता अभियान के कारण 3 लाख बच्चे मरने से बच गए हैं। अगर वो न होता तो 3 लाख बच्चे, कौन हिंदुस्तानी होगा जिसको स्वच्छता में भागीदार बनकर के इन 3 लाख बच्चों की जिंदगी बचाने का पुण्य पाने का अवसर न मिला। गुजरात सुरेन्द्रनगर में राज्य कक्षा स्वतंत्रता दिवस की उजवणी थई रही छे, तो आवो जोईए सुरेन्द्रनगर में थई रहेली स्वतंत्रता दिवस की उजवणी ने। तो सुरेन्द्रनगर में बाळको द्वारा स्वतंत्रता दिवस की उजवणी करवामां आवी रही छे। अलग अलग प्रतिकृतिओ तेओ बनावी रह्या छे मानव सांकळ रचीने, अने आ उजवणीमां मुख्यमंत्री विजय रूपाणी पण उपस्थित रह्या छे। तो मार्च पास्ट करवामां आवी रही छे, स्वतंत्रता दिवस की उजवणी सुरेन्द्रनगर में करवामां आवी रही छे। 72मो स्वतंत्रता पर्व और तेनी राज्य कक्षा की उजवणी आ वर्षे सुरेन्द्रनगर में करवामां आवी रही छे, अने अलग अलग करतबों पण बतावामां आव्या। मुख्यमंत्री विजय रूपाणीए पण संबोधन कर्युं अने हवे अलग अलग करतबों तेमज आकृतिओ बनावामां आवी रही छे। तो वडोदरामां पण स्वतंत्रता दिवसनी उजवणी करवामां आवी, अने अहींया पण स्वतंत्रता दिवसनी उजवणीमां गरबानी रमझट जोवा मळी। नाच अने नृत्य साथे स्वतंत्रता दिवसनी उजवणी अहींया करवामां आवी रही छे वडोदरामां खास करीने। तो राज्यभरमां देशभरमां आजे स्वतंत्रता दिवसनी उजवणी थई रही छे। तमाम शहेरोमां तमाम राज्योमां तेनी उजवणी करवामां आवी रही छे। तमाम युवानो स्वतंत्रता दिवसनी उजवणीमां जोडाया छे, तेनी साथे ज नेताओ पण जोडाया छे, अने अलग अलग रीते तमाम जग्याए उजवणी करवामां आवी रही छे। उजवणीनी रीत तमाम जग्याए अलग छे, परंतु भाव एक ज छे, कारण के आजनो ए दिवस छे के ज्यारे भारत देश अंग्रेजोनी गुलामीमांथी आजाद थयो हतो। तो सुरेन्द्रनगरना पण आ दृश्यो आ भागमां जोई रह्या छो, ज्यां भारतना तिरंगाना त्रण रंगना कपड़ा पहेरी अने युवानों द्वारा अलग अलग प्रतिकृतिओ बनावामां आवी रही छे। अने आ उजवणी राज्य कक्षानी उजवणी छे जे सुरेन्द्रनगरमां करवामां आवी रही छे।
વિજય રૂપાણી અવજવણીમાં ખાસ ઉપસ્થિત રહ્યા છે. રાજ્યના મુખ્ય સચિવ પણ અવજવણીમાં હાજર છે, પોતાના વડીલો, પોતાના સિવાય ડીજીપી પણ ઉપસ્થિત છે. ચપળતા અને ચુસ્તી સ્ફૂર્તિ વાળા જોતા હોય છે, સ્વાભાવિક છે. એમાંથી એમને પ્રેરણા થાય અને પ્રેરણામાંથી જન્મી છે આ જિમ્નાસ્ટિક શો ની કૃતિઓ. સ્વાતંત્ર પર્વની રાજ્ય ઉજવણીના યજમાન બનતા શહેરો અને જિલ્લાઓમાં આ બાળકો જઈને પોતાની આવી કૃતિઓ પ્રસ્તુત કરે છે. આજે અહીં એવા કેટલાક નિદર્શનો આપણે નિહાળીશું જેમાં પોલીસ પરિવારના આ નાના ભૂલકાઓ આપણી સમક્ષ રોલબેક અને વિવિધ એક્સરસાઇઝ પ્રસ્તુત કરશે. પરિવારના ભૂલકાઓ દ્વારા અલગ અલગ કર્તવ્યો કરવામાં આવી રહ્યા છે અને આ સાથે જ જોમ અને જુસ્સો પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. પહેલા અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવી હતી અને હવે અલગ અલગ પ્રકારના સ્કેલ કરવામાં આવી રહ્યા છે, કર્તવ્યો બતાવવામાં આવી રહ્યા છે. રાજ્ય કક્ષાની ઉજવણીમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત છે, રાજ્યના મુખ્ય સચિવ ઉપસ્થિત છે, તેમજ ડીજીપી શિવાનંદ ઝા પણ ઉપસ્થિત છે.